મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં। મિત્રો સૌપ્રથમ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં। ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો અંત સુધી મિત્રો જરૂરથી જોજો। 10 પાસ માટે ખૂબ જ મહત્વની કાયમી સરકારી નોકરી મેળવવાની તક આવી ચૂકી છે। મિત્રો વાત કરીએ તો વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે, જ્યારે પગાર ધોરણ 25,000 સુધી રહેશે। ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 17/10/2023 છે, તો તમે વહેલી તકે ફોર્મ ભરી શકો છો। મિત્રો વાત કરીએ ભરતી વિશે તો અહીં પોસ્ટનું નામ, પગાર, વયમર્યાદા, જરૂરી લાયકાત, કાર્યકાળ તેમજ મહત્વની તારીખ, પોસ્ટિંગનું સ્થળ અને કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે જોવાના છે। તો આગળ વાત કરીએ પોસ્ટનું નામ। અહીં ઇન્ડિયન કોસ્ટગાર્ડ વિભાગની ભરતીમાં જાહેરાતમાં આપેલી માહિતી મુજબ આ ભરતી સ્ટોરકીપર ગ્રેડ 1 અને સારંગ લશ્કરના પદ પર અરજી મંગાવવામાં આવી રહી છે। મિત્રો પગાર ધોરણ વિશે વાત કરીએ તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ વિભાગની ભરતીમાં જાહેરાતમાં આપેલી માહિતી મુજબ આ પદો પર સિલેક્ટ થઈ ગયેલા ઉમેદવારોને મેટ્રિક લેવલ 4ના માસિક પગાર ધોરણ યાની કે 19,900થી લઈને 25,000 સુધી મળવાપાત્ર રહેશે। વયમર્યાદા વિશે વાત કરીએ મિત્રો તો ઇન્ડિયન કોસ્ટગાર્ડની આ ભરતીમાં જાહેરાતમાં આપેલી માહિતી મુજબ ઓછામાં ઓછી વયમર્યાદા કોઈ ફિક્સ કરવામાં આવી નથી, જ્યારે આ પોસ્ટ માટે અરજી કરનારા ઉમેદવારોની ઉંમર 56 વર્ષથી વધુ ન હોવી જોઈએ તેવું આ ઓફિશિયલ માહિતીમાં છે। મિત્રો જરૂરી લાયકાત વિશે વાત કરીએ મિત્રો તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ વિભાગની ભરતી જાહેરાતમાં આપેલી માહિતી મુજબ સારંગ લશ્કરની પોસ્ટ માટે અરજી કરનારા ઉમેદવારોને મેટ્રિક એટલે કે 10મું ધોરણ પાસ અથવા તેમની સમકક્ષ હોવું જોઈએ। અન્ય જરૂરી લાયકાત તમારે ઓફિશિયલ માહિતી છે ત્યાં વાંચવાની રહેશે। વાત કરીએ કાર્યકાળ। મિત્રો ઇન્ડિયન કોસ્ટગાર્ડ વિભાગની ભરતીમાં જાહેરાતમાં આપેલી માહિતી મુજબ આ ભરતીમાં નિમણૂક 3 વર્ષના સમયગાળા માટે પ્રતિનિયુક્તિના આધારે કરવામાં આવશે। મહત્વપૂર્ણ તારીખ વિશે વાત કરી લઈએ મિત્રો તો જાહેરાતની તારીખ 19 ઓગસ્ટ 2023 છે, અરજી કરવાની શરૂઆતની તારીખ 19 ઓગસ્ટ 2023 છે, અરજી કરવાની છેલ્લી તારીખ 17 ઓક્ટોબર 2023 છે। જાહેરાત બહાર પડ્યાના 60 દિવસની અંદર તમારે અરજી કરવાની છે। અહીં પોસ્ટિંગનું સ્થળ જોઈએ તો ઇન્ડિયન કોસ્ટગાર્ડ ભરતીની જાહેરાતમાં આપેલી માહિતી મુજબ અહીં પસંદ કરાયેલા ઉમેદવારોને પોસ્ટિંગ પ્રારંભિક સ્થળ બ્લેરપોર્ટ પર રહેશે। મિત્રો અરજી કેવી રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી અહીં લખી દીધી છે, તો જરૂરથી તમે આ સ્ટેપ ફોલો કરી તમે તમારી અરજી કરી શકો છો। નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં।